જોયે જોયે મારી દેવીનું મોઢું સેજાઈનો પાલખનો ગુજનાર વીર જેને ખેતલો કહેવાય. જગતની માલપા મારી સિંદૂરીનો આગેવાન કહેવાય. દાદા એક દી મારી બાઈ મારી બેની એક દી મને યાદ કરે. મારી સિંદૂરી એક દી મારા પાલખે બોલાવે. નો આવું તો મારી સિંદૂરી કાઢે રાખડી મારી મારી સિંદૂરી મારી બેટી મને બોલાવે બોલાવે બાપો રામ બાપો ટીડો બાપો મારો કાનો બાપો મારા ખેતરના તલવટિયા લેવા જા. મારી દીના પાલકે મારી સિંદૂરી મારી હીરીનો ભાઈ આવ્યો ભાઈ આવ્યો તું મારી સંસદની વેલ છો. તું મારો મીઠડો મેરામણ છે. મારા કોકરિયાની કમાઈ છો મારા રામલાની કમાઈ છો બાપ. મારા મીડિયા કાનિયાની કમાઈ મારા વિનિયાનો તને ભગવા મારી સિંદૂરી તને સેજાડી તને સેજાડી વાલા લાગી જા. મારા વડવાએ તને પાંચ રાત્રિનો કણો ભોગ માડ્યો ઈ ખાધો કરતી નહીં નાગળ કાલી ગાયું માતા મારી સિંદૂરી આવસતી માયા માયા ગલી આગેરી રાણી દાદા કોકારી
નું યાદ આવ્યું મારા વિદ્યાની મને માયા લાગી મને સીધું કોઈ ઓળખો મારી શેજારીના મહિના પટાડની દેવીને ઓળખો બાપ સીધુડી અમે 5 કદમ જો પાછા રહ્યો ને અને તમારી મોટપ જો મેકી દ્યો ને મારી સીધુડી પાસે આવી બે આહુડા પડો ઓ ગોકરિયાની દેવી જો આવીને ઊભી ન રહો ને હે જગાડીઓ માથે મને સીધુડીને ખોટ પડે ઓ માતાજીએ દેરી કેવું કર્યું તો ખબર આકાશનો પાતાળનો વજન લીધો હાથમાં આકાશમાં લીધો ને પાતાળનો વજન હાથમાં લીધો હવે કે મારા દીકરા તું હોઈ જા આજ મારો વજન ખમી જાય છે તો તારી એને કોઈનું ન હું કાલિકા ક્રોધમાં આવી ગઈ અમરિયો હું તો છે જબ શેરાનો જમણો ફોટ મેકે છે છાતી માથે અમરિયાના છાતીના પાટિયા ખાવા મળે બાપ તે દિયા આકાશ પાતાળનો વજન લઈ અમરિયા માથે પગ દીધો બાપ ઈ આપણે કહીને રણની માલ પર શંકર હોઈ ગયો કાળકાના પગમાં એના પર શંકર હોઈ ગયો શંકર નતો પણ શંકરનું અભિવચન હતું આ અમરિયો દેવ શંકર બની ગયો હતો ઈ કદાચ મારી પર પગ દીધો છાછના પાટિયા કે હે મારી માં ઉતર ઉતર તારો વજન મને ખમાતો નથી બાપ મારે તારા કોલે બોલે બંધાવું નથી પણ તેદી અમરિયો દેવી કહે કે ભાઈ કદાચ મારી પર દુનિયાની મારી પર દેવીઓની મસ્કસી ન હોય દેવી 33 કરોડ દેવાય હોન કીધું ઈ 33 કરોડ દેવને ખબર નથી કે અમરિયો નથી આ તો તારો ભગવાન છે પણ માતાજીને તો ખબર હતી કે અમરિયો દહીંસ તેથી આ કદાચ મારી પર પગ રાખ્યો ને તેથી જીભ નીકળી ગઈ કાળકાની ઈ કાળકા છે બાપ ભગવાન માથે પગ દેવા ગઈ ને કે આ તો મારો શ્રી ભગવાન છે તેથી જીભ નીકળી ગઈ તે દિવસે કહેવાય છે મારી કાળ ફૂટની મારી કાળકાને ટપોરો ન હોય બાપ જોજે મારી માયા રૂપ પરિસીસુડી અરે મારી હેલી તારી માયા મેલતી જતી હોય કેવાય
ચાવડમાંથી વિહોજ બની કેવી રીતે બની ચાંદપણ દૈન છે એ 33 કરોડ દેવાળોના કદાચ માલપા ભગવાનને બહુ હેરાન કરતો હતો સંતો મહંતોના હવન કદાચ માલપા થાળી નાખતો હતો એટલે કદાચ માલપા દેવી દેવસ્થાન ભગવાન ભેગા થયા ઇન્દ્ર સભાની માલપા બધા વાત કરે કે સંતો મહંતોના કદાચની માલપા હવનના કદાચની માલપા એની માલપા લોહી નાખે છે આ ચંડપુર નું કામ કરો ભગવાન તેદી મારો શ્રી ભગવાન બોલે દુનિયાની માલપા કોઈ છે મરે તો નથી ભૂતિના હુંડણ મેળ કરી હલાવો ડુંગર કરી અને 12 વર્ષની નિંદ્ર કરી અને એકની સુનડ મેળ ડુંગરે ફૂકી દી ચાવણ એને જગાડો ઈ ચૈંદમુંડ દૈત્યનો સહાર કરી જાય તેથી એકની મારો હારગીયો બાપ લાગ પકડે ભગવાન નું તેડું આવ્યું 33 કરોડ દેવાનું તેડું આવ્યું કે હારે ગયા ત્યાં હુંડણ મેના ડુંગરે જા બોલે ચાવણ કોઈ સી જાય છે નહીં 12 વર્ષની નિંદ્રા કરીને હોઈ ગઈ છે કે જેને પગ મેકા પેરસમાં આપ કર્યા ઓઢણા માથો નીકો મેરસમાં ચાવણ 12 વર્ષની નિંદ્રા કરીને હોઈ ગઈ ને તેથી મારો હારંગીયો દેવી પૂજક પદાર્થની માલપાઈ ઊંડણ મેં ડુંગરે પૂજી ગયો ગારાની બનાવી નાગલી ખાખરાના મલાઈમાં પડા આપણા છે ને ખાખરાના આ ગારાની દાગ હતી આ રઘુ કાઢીને આ વાઘ બનાવ્યું સમજો આ ઇતિહાસના પાને અમારા બોટ લખાઈ ગયા ચાવણ માથે આને કહે છે નસે નસ કાઢી નીકળી અને આ વાઘ ફોરાયું અને તેદી રાગ માંગ્યો તો જો ઊંડણ મેટ ડુંગરે એ મળી હુતી ને તું જાય લે પગલે ના બંધ રસમા માથું મેલું રસમા મારો દેવી પૂજક કદાચ મારી પાસે ચાવણ ને ગમે કે ને મારી ચાવણ કોઈ દેવી પૂજક ને કેવા ઉઠી
હારગિયા ને એકરી ફૂક મારે હારગિયાનો રાખનો ઢગલો કરી નાખે જાવા ભગવાન આ ચાવણને કહેવા માંગે કે આ કદાચની માલપા તને ઉઠાડવા વાળો હતો ને એ તે મારી નાખ્યો છે પણ એને કદાચની માલપા એ રાખના ઢગલા માટે તને સતનો હાથ રાઈ અને આરોગ્યનો ઉભો કરી તો જ આ ચંડ મોટ દૈત મળી શકશે નહીં બાપ ભગવાન ના આવ્યો હોય એ 30 કરોડ દેવાનો ના કેણે મને ઉઠાડવા આવ્યો હોય મને ખબર નથી જાવની સત હતું ને બાપા સત હતું ને કે ચાવણ કદાચની માલપા હારંગિયા માટે અંગે ઓર કોનો છાયો કરી દીધો રાખના ઢગલા માથે હાથ રાખ્યો ને આના મૈડી કરીને હારંગિયો ઊભો થયો તો બાપ ઈ મારી ચાવણનો પ્રતાપ હતો બાપ આ દુખની વેલા આવી છે આનો હમેડી મારો હારંગિયો પગમાં પડી જાય મારી સાવણ આ દુખની વેલા મારા હારંગિયા માથે નથી પણ ભગવાન માથે છે આ 30 કરોડ દેવાનું માથે છે
તારા સિવાય કામ નહીં થાય ઊભી થઈ જા અને ચંડમુંડને મારવા હાલતી થા તેની ત્રણ પખારું તરુહુર લીધું હાથની માલપા બાપ ત્રણ પખારું તરુહુર લઈ અને ત્રિભુવનનો કાર લઈ અને ચંડમુંડ માથે કદારની માલપા ધોઈડી બાપ દોટ મેકી હો રણની માલપા હો ચંડમુંડ હમો મળે ને એના ધ્રુવની માલપા મારા ચાવણ ને ત્રિશુલ ગોટાડી દેવું આજ મારી દેવળીએ મારા ભગવાને મને કદાચ ને માલપા ચાવણ નો ઉપયોગ કર્યો હોય અને મારી હારગિયાની ડાકલીએ જો મારો મોહને મંત્ર લાગી ગયો હોય મારા હારગિયાના મને મેણ લાગી ગયા હોય જો એકદી ચંડમુંડ ને જો રણમાં રોડી નો રાખું ને તેથી મને ચામડીને ફોજ લાગી જાય બાપ મારી નાતની રણ મારું તો જીવી ચામડી રે આ મારા ચામડી તો ભેજો ચંડમુંડ દે છે રાતડિયા રણની માલપા ડોટ મે કે વાહે ચાવણ ત્રણ પકારું તરું હલે માહે કે ભાઈ તારો કાર આપી ગયો સાહેબ અને મારા આઈતે જો નો મારું ને તેથી મને ચાવડીને ફોજ લાગી જાય બાબા તેથી બાપ ઈ ચંડમુંડ દે ચડાયે પાડાનો રૂપ લીધો હતો અને રણમાં ભાગ્યો હતો તેથી ચાવડે શું કીધું ए भाई कितई केटा लेके जा भाई को मैं का सुर केटा लेके जा ये आसड़िया रण मार तूने जा दौड़ो दे मारू के लेके जा ये सब धड़ी कुंवरे बना थोड़ो
પર દુનિયાના પાત્રની મારી પાસે એવી પૂછે કે ગાયા કે કોઈના બાપને કહેવાય નથી. આજ જો ગાઉં છું ને એ દુનિયાની મારી પાસે કોઈના બાપ શીખાવ નથી. દેવી પૂજકનો દીકરો જ ગાય. યા સતાની કહું છું, છાતી ઠોકીને કહું છું. આ શબ્દ મારી ચાવડનો શબ્દ કોઈની પાસે ન હોય. રાતડીઓ પાડો થઈને રણની માલી પર રમતો જાતો હતો ને, ચાવડના કદાચ ની માલી પર 10 કદમ ભેટો થઈ ગયો. ઉડી કાઢી તીરસુર માર્યું પાડાના કુંગની માલી પર રાતડીઓ પડી ગયો રણ મેદાનની માલી પર. તે દીરી પિતા દી મારી વિહરી નામ પડી ગયું, મારી વિહોદ પડી ગયું. ખાધેલો હોય અને ચાવણના કદાચની માલપા મારો દેવી પૂજકનો દીકરો મેણો મારે ને જો વિહરીનું રૂપ ન લઈ લે ને એ તો મને કુટા ફેરી વિહરી નો કહેવાય.
નાની નાચમાં કુબાની મારી વિહિરી બેઠી દેવી પૂજકનો ધર્મ છે. ત્યાં આગળ પાડા ખાઈ ગઈ જેને વિહોત મેલડી કહેવાય. બાપ જેને વિહોત મેલડી કહેવાય. મારી વિહિરી ઉપર જમે મારી મેલડી નીચે જમે. મારી મેલડીનો કદાચની માલપાને તાવો મંડાય. નાની નાઈનો કદાચની માલપા ભૂવો હોય એ દોડતો કદાચની માલપા પકડિયાની માલપા હાથ નાખી દે ઈ મેલડી. એટલે વિનુ ભુવાને ખબર છે કે મારી મેલડી મારી વિહિરી ભેગી છે. બાપ મારી એનો રખોપો કરી દે મને બેહાડવી પડે બાપ. મારા જીવણિયા મને હોના ગડીએ મને રૂપલાની ઘડીએ મને ઉઠીઓ દે મને હવા હો બકરીઓ લાખ બુડીઓ બોકડો જને કમાય કેલીએ મારા જીવણિયા બહમાઈ ગો મારો બાપ ઈ મેલડીના બોકડાનું નામ ન લેવાય. જીવણીના બોકડાનું નામ ન લેવાય. હવા હો બકરીઓ તો નાક જ એક જ બુડીઓ બોકડો હતો. ત્રાંબાની કુંડીએ તો પાણી પીવે હિલની દોરીએ બાંધ્યો હોય અને જીવણિયાના ખાટલે જ બાંધ્યો હોય. આ ઘર તો મેકે જેથી મેલડીને બુડીઓ ગમી ગયો તો ને જેથી જીવણિયાના વાડાની માલપા ઉતરી મારા જીવણિયા આ બુડીઓ બોકડો છે મને સોફ્ટની વાત છે મને દઈ દે ને. જીવણિયો ક્યાં મારી હવા હો બકરીઓનો નાક બોકડો એને આજે નો દઉં આઈલે નો દઉં. તું આવી બધી કોણ દાદાની મારા વાડાની માલપા ભૂકી ગઈ. હાલતા જ આપી બાઈ તું ગમે એવી હોય રૂપિયા જેટલી મારી મેરડી રૂપ લીધું હતું. જીવણિયાના વાડામાં ઉતરી હતી પણ જીવણીઓ તેથી ઓળખી નતો આવ્યો. નો દઉં દીદી આ મારું બકરીનું નાક વી જાય મારી માતાજી મારું બકરીનું નાક વી પણ બુટીઓ બોકડો કેવો સોના સિંગડીયા રૂપલાની ખરી હિલની ડોરીએ પાઈનો ત્રંબાના કુંડે પાણી. હવે ઈ દેવના ગમી ગયો તો કદાચ માલપા વાડામાં ઉતરી જાય એટલે વાડામાં ઉતરી લોહીનો રૂપ લઈ. પણ ઓલો જીવણીઓ એવો પાસે કેબો લઈને ધૂતો હતો કે બાઈન નીકળે કરે એક ભેગી લીધો લોહી હમણાં વાકીની વાર્તી બાઈને બીજા મારા મેરડીને ખોટું લાગી ગયું. જીવણીઓ ક્યાં હાઈકું હાલતું નતું ભાઈ. હાથ દીકરાની બહુ એમના સંસાનો રંગે ચંગે પરિવાર. જીવણીઓ એટલે ગામનું નાક પણ મેરડીનો કોપ ઉતરો ને બાપ ભિખારી બનાવી દીધો. મેલડી માં તો મેણું મારું ગેબો મારીને નાખી દે બીજા. મેલડીને ક્રોધ કર્યો ને મેલડી આવી નાઈટની આવી હાથ દીકરાની વહુ હતું ને હાથ દીકરા તને હુર આવી દીધા. હવા હો પકડી હતી ને હાથ ભર્યો ને પકડી હુઈ ગઈ. હવા હો એક જીવણીઓ ને એક બુટીઓ બોકડો ઉઈદા
ફાંસી વાળે જેનું કીધું જીવણિયા હવે માની જા ભિખારી થઈ ગયો સમજો આ તારા છોકરા તારી બાઈઓ તારી બકરીઓ આ બધા હોઈ ગયા મને બુદ્ધિઓ દઈ દે મારું રાણા પાટ વિખાઈ ગયું મારું જીવણિયા રાજગાદી વહી ગઈ પણ તમે કોણ છો માજી ઈ તો કયો કે મને આ બુદ્ધિઓની માયા છે તું મને બુદ્ધિઓ દઈ દે અને મારા જીવણિયા કદાચ ની મારી પોતાના હુતેલા છે બધાને બેઠા કરી દઉં કે માં આજ મારું જીવણિયાનું મારી બકરીનું નાક ઉડાઈ જાવ નાક ઉડાઈ એમાં હું દીકરા ફેર પણ હું નનામી બાળકી છો તમે નનામી નથી મેરડી નથી નનામી જેને બાળકી કહેવાય અથોક મેરડી એટલે આવડે બનાવી 33 કરોડ દેવાય ગાયોના કડકામાં કરી દીધી બધાય 33 કરોડ દેવાય અંગનો મેલ ઉતારીને એની બનાવી એનો બાળકી કહેવાય એમ નામ નતું પાડ્યું પણ કદી જીવણિયાના વાડે દેખાઈને માંગ્યો ને મારી તમારું નામ મને દઈ દો ને તમે કોણ છો તમે કાઈ લાવ્યા હતા તમારે જેને મેં ગેરવર્તન કર્યું ધોકાનું આ કરવાનું કર્યું પણ તમે કોઈક દેવસ્થાન લાગો છો માં કે હું માર્ગી મેળવી છો બાપ મને બોલ કોણ મારા જીવનિયા મને બોલ કોણ મને વાળા પાથરની માલ પાઉં ઉતરી મળી ગમે દેવો ગમે બારકી હોય પણ અમારો જીવણિયાનું રાણા ફેર થઈ ગયું જગ ફેર થઈ ગયું ઈ તો વાત જીવણિયા તારે મને કોલ દેવો પડે આ બુટિયો બોકડો છો ને તારી ખાટલાની દોરીએ બાંધ્યો છે ને પાયે ઈ મને છોડી તારે દેવો પડે એવું વચન છે એ મારી હવા મકરી મારા હાથ છોકરાની કરવાની હોય આ બુટિયાને મારે કરવો મારો જીવણિયાનો કોલ છે ને મોજની મારી પાડી દો વાળાને ડાબો ખોલીને અંદર ગઈ વાહો બકરીઓ માથે હાથ ફેરાવે બકરીઓ ઊભી થઈ જાય મારી ન્યાગડી જીવણિયાને ઉંમરે જઈને ઊભી રહી ઘરના હાથ છોકરા હોઈ ગયા એની માટે સતનો હાથ આરામ મળી જેઠા થવા મળ્યા મારી જીવણિયાની જીવણિયાનું રાજપાટ ને બધું માતાજી મેલડીએ સીધું કર્યું જીવણિયા હાઈથે છોડી નારી અને વાડા બાયરે કાઢી દોહી મને મોટો મોકળો દઈ દીધો અને મેલડીને દઈ દીધો મેલડી ગાડી બઈ મેલડી ગાડી મારે જોતો તો ઈ મને મળી ગયો મને મેલડીને મારો બુદ્ધિયો ઉભા માર્ગે ચડી બાપ હિરિયા કલાલનો ઘર આવી
કલાલ ને હાઈકો આલે ને રોજ હાથ દારૂના ટીપણા વેચે હીરો કલાલ હાથ દારૂના ટીપણા હીરો કલાલ વેચે હાઈકો હાલે ને બુટિયો બોકડો દોરી કાઢી હીરિયા કલાલ પાસે ઊભી રહી મારા હીરિયા કલાલ મને એક દારૂની બોટલ ભરી દે ને મારા હીરિયા કલાલ પાણી વાળો નહીં મને કોરો ભરી દે મારે મેલડી મારે મજા કરવી ગાડી બની જાવું હીરિયો કલાલ કે મારા ગ્રાહક પાછા જશે તને હું ભરી દેવું જોઈ લે મારા ટીપણા ખાલી છે મારા ગ્રાહક કઈલા જશે મેલડીને તો ખબર હતી આના હાથે ટીપણામાં દારૂ પીરો છે મારી મેલડીમાં ખોટું બોલે છે આલી દીકરી માર કે આલી દીકરી આગળ જતા ભમરીનું રૂપ લીધું મેલડીએ ભમરીનું રૂપ લીધું ઈ હાથે ટીપણા ભરેલા હતા ને બધે ટીપણા બેહી ગઈ બાપ એક ટીપણે હાથે હાથ ટીપણા ખાલી મેલડી ગાડી બની ગઈ મારા મારી પાછા જવા મળ્યા આ માલ ભર્યો કઈ કોણ પી ગયું હીરિયો કે કદાચ તમારો ચમત્કાર થયો આ હાથ ટીપણા ભર્યા લગ્યા ગયા પણ ભમરીનો રોગ લઈને મેલડી પી ગઈ નતા દેવાને કે તારે એક બાટલી એટલે હાથે નો પી જાવ તો મેલડી નો જવાબ હીરિયો કલાલે કે આ તો ચમત્કાર થયો છે બાપ કોક વ્યવસ્થા નથી કે ના પડાઈ ગઈ મેલડી ગાડી બની મારકમાં આલી જતી હીરિયો કલાલ દોડ મે કે એ માતાજી પાછા વરો મારી માં તમને એક બોટલ નથી દીધી ને તમે મારા હાથ દારૂના ટીપડા પીને નાડી થઈ છો બાપ પડી ગયો માતાજી રીજી ગયા કદાચ ને મારી પાસે દીકરા છે ને પગમાં પડી ગયેલા માં ખમાત કહી દે કે મારી મારા હાથ દારૂ ટીપણા છે મારી આ ગ્રાહક પાછા જાય છે તો એમ કરી દઉં કે ભાઈ એક પૂરો બાટલો ભરી દીધું કાઈ નહીં તારા હાથે જો પાછા નો છલકાવી દઉં ને તેથી મને મેલડીને ખોટ લાગી જાય મેલડી ગાડી બેની
દી મારા માંડવાની માલપા મારી વિહીરીના માંડવાની માલપાના દર્શન તો દેવા જ પડે. મારો હૈયાનો હારલો મારા રુદિયાના મારા રુદિયાના દીવા મારા મિયા બુઆ. તારા સિવાય મને સમજણું કોણ આપે મારા મિયા બુઆ. સુના પીડા ડાયરાજ દીધેલું મારા મિયા ભુવા. આપ સુના પીડા દિલ્હીના ડાયરા વિહોત તો માંડવો છે બાપ. તે સૈનામો દુનિયા બુઆ એ સૈનામું કર્યું હોય ને તમારી વિહોદરીને ઉતારું બાપ. ન ઉતારું તો મને વિનિયા ભુવાને પગ લાગી જાય. મારો રાતનો હીરો ત્યાં ખોવાણો બાપ. મારો રાતનો હીરો તેને કહેવાય. જે દુનિયાની માલપા એક દી મારા હીરાને ગોતું મારા વિનિયા ભુવાને ગોતું બાપ. જગતની માલપા મારી વિહીરી બોલાવતી હોય ને મારી સિધોડી બોલાવતી હોય ને મારો વિનિયો ભુવો હાથમાં પુતાળની માલપા બેઠો હોય જો જાગે નહીં ને તેથી મારા વિનિયા ભુવાને કોઈ લાગી નહીં. તારી માયા માયા તો નહીં આ નાના પહોળાને મેલી એકલો હાલી નીકળો મારા વિનિયા ભુવા. કરે ડેલિયા ચોકરાજ મારા વિનિયા ભુવાનો યાદમાં ઉજો મારી સિધોડી આય મારી વિહીરી. મને મને મારી જાવો તા મને વિનિયા મારા નાના હુડલે દાગેલા મારા દીકરા મારે સીજા યગરા યગરા બાબા ધરી માયા માયા મારે જીગર બ્યો થાનો મારો બાપ ગયો મારો દુનિયો ભુવો ગયો. ઓલો કાળ મૂકો યમરાજ મારો યાદમાં લઈ ગયો મારા વિનિયા એક દીલા તમે મને દેખનો માપ કોયો. અમારા દીકરી બા અમારા ભાઈ વિનુભાઈ ના દીકરી બા કે મારો બાપ આવ્યો છે મારા બાપ ને કદાચ માલબા સાહેલ ઓઠાડીને સન્માન કરું. તું અમારો હુકમનો એકો હતો બાપ. મારો બાપ મારો હુકમનો
તો મારું ઉમરાનું અંજવાળું બાપ દીકરી કે મારો બાપ હતો મારો ઉમરાનું અંજવાળું હતું મારા બાપ ના દર્શન કરીને અમારું જીવન પાવન થઈ જા વિન્યા બુવા એક તારી દીકરીઓ છે બાપ કોને કહે બાપ કોને કહે એના જાહુડાલું વારું નવરાજ કાતની પાલ પામર બાપા આવો મારા વિનિયા બા આજ મારી વિહોતના માંડવે આવ્યો છું બાપ મારી સિંદુરીના માંડવે આવ્યો છું મારી દીકરી નો આખો પડે ને મને ગમતી વાત નો રોવે કરલા જાગરાયાલી કરલા જાગરાયાલી મારો બાપ મને પેલી કામતરું કરીયો એને આ ખુશી દીધી બોલજે બાપ પણ બાપ વઈ જાય દીકરા ઉઘાડા થઈ જાય ઈ ખોરામાં બેહાડી મીઠા કોરિયા દેતો માથે હાથ ફેરવ તો મારું સંતાન છે આજે તારો માથે હસી હાથ વઈ ગયો મારા બાપુજી મને કોરિયા કોણ મોઢામાં દે મને સાનો કોણ રાખશે ये यानी वसवी वेरा रे मारा विना तो હવે કેને રે એવું રે એ બાપુજી તમારા વગરની જિંદગી અધૂરી ભઈલો રે રોવે રે રાત દી આંગણા પકડી એ મારા બાપજી બેની બાત કેતી હોય મારા ભઈલા સાનો રહી જા આપણો બાપ રે વઈ ગયા આ ગામતરા કીધા રે પીનુ ભાઈ સેજાણી મારા દીકરા તારો જીવડો દુખાય મારો સમય હતો ને એટલે ભગવાનના કેળા હતા મારે જવું પડે
બાપુ તમારે આવા રે ખેલ ખેલવા તમારા બાપજી આહુડાલું સુવાવારું જગતમાં હવે કોઈ જેનો બાપ કહી જાય ને રુદિયાની મારી પાસે હાથ થઈ જાય. બાપની માયા ફૂટે ને એટલે જિંદગી અધૂરી. આ તો છોકરા હારા કહેવાય. જગતની મારી પાસે મારા વિના ભુવાની માયા આજે મેલતા નથી. ઉગાડા થઈ ગયા કહેવાય. જગતની માલપા હુંડલી કદાચની માલપા ઉચકી જાય ને એ બાપ છે હુંડલી છે અને એ આપણે છે ને હુંડને ઢાકેલા હતા પણ આ ઉગાડા થઈ ગયા. હવે આ રોય રોય રુદિયાની માલપા કોને બતાવું? જવા વાળા તો વન કાપી ગયા પણ આ દુઃખના આહુડા છે આપને આપતા ગયા. રોવે રે ભાઈઓને રોવે તારા દીકરા રોવે રે દીકરીઓ આહુડા પડે રે એ મારા તમે બાપજી બાપજી. આંગણ હોનું પડી જાય ને એ આંગણે જઈને ઉભા રહીને વિનો ભુવાના પડછાયા દેખાય. આંગણે ચાલીને કદાચની માલપા ઉભા રહીને વિનો ભુવાના પડછાયા દેખાય. કે હમણાં કદાચની માલપા ઘરની માલપાથી બહાર નીકળી કદાચની માલપા મારો વિનિયો ભુવો જવાબ દે. બાપ તને જાજી ખમાશ તે અનેકના કામ કર્યા છે અનેકને વેરાવાઈ છે ઘણાના દુઃખમાં ભાગ લીધો છે અને ઘણાના દુઃખની માલપા કદાચની માલપા હથવાનો કર્યો છે પણ કદાચની માલપા કલે જે લાગ્યા ગા કટારી કોને દેખાડી રોદિયો તો કદાચની માલપા રટણ કરતો મારા દીકરા મેં મેળ દીધા. હવે બાપ ક્યાં ભાવની માલપા ભેગા થાય કઈ નક્કી નથી. ભાઈનો હથવારો મેળ દીધો દીકરાનો હથવારો મેળી દીધો દીકરીનો હથવારો મેળી. આ માંડવાની માલપા કદાચની માલપા બેઠો બેઠો જોતો તો હશે મારી વિહેરીનો માંડવો હશે. અને મારી વિહેરીના માંડવાની માલપાની સહી થઈ શકતો. આ માંડવાની માલપા કદાચની માલપા ગમેના રુદિયાની માલપા બેઠો હશે. ये बीजा आखलड़ी बीजा નો આવ્યો મારો માડી જાયો વીર રે વીર રે આજના રિહામણા રાખડી બાંધનારો મારો વીર રે ઓ વીર રે ઓ વીર.
ભાઈ હોત ને તો કદાચ માલમાં હાથ પડે ને મારી સામે કાંડું લાંબુ કરી ગાંધી દે બેન રાખડી મારો મામેરિયો હોય ગયો મારો જવતરિયો હોય ગયો હવે આવા દુઃખના વાદળા કોને કોને કેવું બા વાદળા કોને કોને કેવું બા એવા આય ખૂના પલકારે એ વિનુભાઈ આપરે હવે રુદીએ લાગ્યા એવા મને ઘારે મારો વિહામો મેલીને હાયલો પરદેશ મારે બા તને જાજા જોવા તને જાજી તમારી મારી વિહોલ સિંદૂરી હા મારા વિનિયા બુહાને બીડી પીવડાવીશ બાપ હે મારા વિનિયા બુવા આજ હરખની કદાચ મારી પાસે બીડી પીને તારી વસ્તુને ખમા થઈ ગયા બાપ મારો દુનિયાનો રાજા મળદ કદાચ ની માલપા મળદ ની મળદાનગી કોઈ દી કદાચ ની માલપા દુનિયાની માલપા પાછી ન પડે પણ હાવજ હોય ને હાવજના પડકારા હોય આજ દુનિયાની માલપા કદાચ ની માલપા હાવજ બોલતો હોય અને હાવજના બોલ જો કદાચ ની માલપા દુનિયાની માલપા પાછા પડે ને એ તેની મારી વિનિયા ભુવાની મળદાનગી લાજે બાપ વિનિયા ભુવાની મળદાનગી લાજે બાપ જોજે જોજે પરસે જાણી નિમાયકા મારા વિનિયાની ભુવાના રામ રામ એ સિંહ તો સિંહ કેવા સિંહ કોઈની આખરે બતાઈ ના તો હાવજ કેવા એ આજ મારો છે જાણી નો હાવજ કેવા હાવજ કોઈ હાથ રે બતાઈ ના એવી હોત ના માંડવે એ આજ મારો હાવજ રમે છે બોલ વિનિયા ભુવાની વિહોદ માદની સિંધોઈ માદની